સોહિસ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે શીખીશું મસાલા પાપડ। જો તમને મારી આ વાનગી ગમે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ અને મારી આ વાનગીને લાઈક કરો। તો ચાલો હવે જોઈએ તેના ઇન્ગ્રેડિયન્ટ્સ। મસાલા પાપડ બનાવવા માટે સૌપ્રથમ આપણે જોશે પાપડ, ઝીણા સમારેલું એક ટામેટું, બે ઝીણી સમારેલી ડુંગળી, ઝીણી સમારેલી કોથમરી, લાલ મરચું પાવડર, ચાટ મસાલો અને 2 ચમચી તેલ। હવે સૌપ્રથમ આપણે એક બાઉલમાં ઝીણું સમારેલું ટામેટું એડ કરીશું, ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું, કોથમરી એડ કરીશું, અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને આપણે બધાને મિક્સ કરી દઈશું। આ આપણું પાપડ માટેનું ટોપિંગ તૈયાર છે। હવે આપણે સૌપ્રથમ એક પેનમાં થોડું તેલ લગાવી દઈશું અને આપણે પાપડને શેકી લઈશું। તમે જોઈ શકો છો આપણો પાપડ સરસ શેકાઈ ગયો છે અને આ રીતે આપણે પાપડને શેકશું તો આમાં તેલ પણ ઓછું રહેશે। હવે આપણે બધા પાપડમાં જે ટોપિંગ તૈયાર કરેલું છે તે થોડે જ એડ કરી દઈશું। પાપડ ઉપર સરસ ટોપિંગ થઈ ગયું છે। હવે આપણે તેના પર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું। આમાં મેં મીઠાનો ઉપયોગ નથી કરેલો, તમે ઈચ્છો તો મીઠું થોડું એડ કરી શકો છો।